રાજ્ય સરકાર દ્વારા નવરાત્રીને લઈ સ્કૂલોમાં જાહેર રજા કરવામાં આવી છે, ત્યારે બીજી તરફ 19 તારીખે પરીક્ષા શરૂ થતી હોય જેને લઈ વાલીઓમાં ચિંતા છવાઈ રહી છે. ત્યારે વાલીઓ દ્વારા પોતાના બાળકોનું શિક્ષણ કાર્ય ન બગડે તેના માટે બોટાદ સંલગ્ન ગુરુકુળના સંચાલકોને રજૂઆત કરેલ કે તેમના બાળકોને જાહેર રજા દરમિયાન એક્સ્ટ્રા ક્લાસ લેવામાં આવે, જેને લઈ શિક્ષકોને સ્ટાફ દ્વારા જાહેર રજા હોવા છતાં પણ આ બાળકોનું ભવિષ્ય ન બગડે તેને લઈ બાળકોને ભણાવી રહ્યા છે. સંલગ્ન ગુરુકુળ દ્વારા બાળકોને જાહેર રજામાં અભ્યાસ શરૂ કરાતા વાલીઓ દ્વારા તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને આ કાર્યને આવકાર્યું હતું. હિંમતભાઈ, અત્યારે રાજ્ય સરકાર દ્વારા નવરાત્રી વેકેશન જાહેર કરવામાં આવ્યું છે, તેમ છતાં આપનું બાળક અત્યારે ગુરુકુળ ખાતે અત્યારે આવેલું છે, શા માટે, શું કારણથી? અત્યારે એમાં એવું છે સાહેબ, આવતી 19 તારીખે પરીક્ષા ચાલુ થાય છે અને અત્યારે રજા જાહેર કરેલી છે. તો આ રજાના દિવસોમાં છોકરું રખડે ને તો એક તો એનું ભણતર છે ને એ બધું ભૂલાય જાય, એટલા માટે અત્યારે ટ્યુશન તરીકે ટૂંકમાં બિના ચાર્જે આપણને અહીંયા 2 કલાક છોકરાને થોડીક માહિતી મળે ને જે વિષયમાં નબળું હોય ને એ વિષયમાં થોડુંક માહિતી મળે ને તો આગળની 19 તારીખે પરીક્ષામાં કંઈક થોડુંક લખી શકે અને થોડુંક વ્યવસ્થિત રિઝલ્ટ મળી શકે. એના માટે થોડુંક અમારા કહેવાથી કે સાહેબ સાહેબોને કે સાહેબશ્રી થોડુંક અમારી વિનંતી છે કે તું 2 કલાક ખાલી ચાલુ રાખો ને, તો અમારું નબળું વિદ્યાર્થી છે તો એને થોડુંક પ્રોત્સાહન મળે અને થોડુંક પરીક્ષામાં લખી શકે, એના માટે થોડીક અમારી વિનંતી હતી વાલીની. તો વાલી તરીકે તમે વિનંતી કરેલી છે અને સ્કૂલ સંચાલકો દ્વારા તમારી વિનંતીને માન્ય રાખી અત્યારે અભ્યાસ કરાવે તમારા બાળકોને, તો સ્કૂલ વાળા પ્રત્યે તમારો કેટલો આદર રહેશે? સ્કૂલ વાળાને તમે કેવી રીતે જોશો? સ્કૂલ વાળાનું સાહેબ તો અમે ઋણ ચૂકવી જ ન હોય એવું કહેવી ને તો આ ચાલવાનું કારણ છે કે એટલે આ રજાની અંદર શિક્ષકોને પણ બહાર જવું હોય છે, બરોબર છે, છતાં એના બહાર જવાનો પ્રોગ્રામ કેન્સલ રાખીને અને અમારા બાળકને જો તૈયારીમાં એટલી મદદ કરતા હોય બિના શુલ્ક વિધાઉટ પૈસા તો પછી એના માટે અમે એનું ઋણ કેમ ચૂકવીએ? કે સાહેબ અમારું કેવું એવું છે. સુરેશભાઈ, અત્યારે રાજ્ય સરકાર દ્વારા નવરાત્રી વેકેશન જાહેર કરેલું છે, આપનું બાળક અહીં અત્યારે અભ્યાસ અર્થે આવેલું છે, કઈ જગ્યા ઉપર આપનું બાળક ભણે છે? અહીં ગુરુકુળ સ્કૂલમાં ભણે છે અને અત્યારે ટ્યુશનમાં એને હું મોકલું છું. મારી દ્રષ્ટિએ કે આપણું બાળક થોડુંક નબળું હોય તો સહેજ હોશિયાર થતું હોય તો આપણને શું તકલીફ છે, અને સરકારે રજા જાહેર કરેલ છે તો એના કારણે આપણને ફ્રીમાં જો થોડોક છોકરાને હોશિયાર કરવા અને અભ્યાસ કરવા શિક્ષકો આવતા હોય અને એને રજા વહેલી લાગતી હોય તો એને ક્યાંય ફરવા જવું હરવા જવું આ તે તો છતાંય બંધ કરી અને આપણને આ સહાય આપતા હોય આપણા બાળક માટે, તો આપણું બાળક એટલું હોશિયાર થતું હોય તો આપણને શું તકલીફ છે? એટલે અમારું કહેવું એવું છે કે જો અમારા હાટું થઈને આટલી કષ્ટી ભોગવતા હોય તો અમને લાભ જ છે અને અમારા છોકરાની લાભ જ છે. તો વાલી તરીકે રાજી છો તમે? હા, પૂરેપૂરા અમે રાજી છીએ. સરકાર આ બાબતથી વિરોધ કરતી હોય તો એ ખોટું છે. અમારું કહેવું એવું છે કે નહીં, સરકારને આ વિરોધ કરવાની ખોટી ઓલી કરેલી છે તો અમારું બાળક અભ્યાસ કરે તો એમને શું તકલીફ આવે? મહેશભાઈ, અત્યારે તમારું બાળક કઈ સ્કૂલમાં ભણે છે? નવરાત્રીનું વેકેશન જાહેર થયેલું છે, અહીંયા રજા છે કે સ્કૂલો શરૂ છે? ના, રજા છે. તો અત્યારે તમારું બાળક અહીં તેમ છતાં આવે છે, શું કામ આવે છે? ટ્યુશન આવે છે. અમારો વિદ્યાર્થી થોડોક નબળો છે અને એને થોડુંક આવડે એ માટે એને સ્પેશિયલ બોલાવે છે. તો ખરેખર સ્કૂલ વાળા દ્વારા આ પ્રમાણે ટ્યુશન કરવામાં આવે છે, તેની કોઈ ફી કે પૈસા લેવામાં આવે છે? ના ના, કોઈ ચાર્જ લેતા નથી. તો કેટલું સારું લાગે છે તમને વાતથી? અરે આ તો બહુ સારું લાગે છે. કનુભાઈ, તમારું બાળક કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે? કરડા રોડ ગુરુકુળમાં. હાલ રાજ્ય સરકાર દ્વારા નવરાત્રી વેકેશન જાહેર કરવામાં આવ્યું છે, તેમ છતાં અહીં અત્યારે કેવી પરિસ્થિતિ? સ્કૂલ શરૂ છે કે બંધ છે? સ્કૂલમાં તો અત્યારે સરકારશ્રીએ રજા જાહેર કરેલી છે, પણ અહીંયા અત્યારે જે ટ્યુશન માટે બોલાવેલા છે છોકરાઓને, તો પછી મેં પણ એવું વિચાર્યું કે ના ના, આપણું છોકરું રખડાય એ કરતાં આપણે ટ્યુશનમાં મોકલી દઈએ, એમ 2 કલાક ટ્યુશનમાં જાય તો એટલું રખડે ઓછું એમ. તમારા બાળકને મોકલેલો છે, કોઈ તમને દબાણ કરીને મોકલવામાં આવેલા છે કે સ્વૈચ્છિક વાલી તરીકે મોકલાય? વાલી તરીકે, સ્વૈચ્છિક. તો ખરેખર એનાથી તમારા બાળકને કેટલો ફાયદો થશે આવતા દિવસોમાં? પરીક્ષા ફાયદો તો થાય જ નહીં આવતા દિવસોમાં. પરીક્ષા આવે 19 તારીખે, પરીક્ષા આવે છે તો થોડું ઘણું વિષય ઉપર ધ્યાન આપે. તો સ્કૂલ વાળા દ્વારા અત્યારે જે પ્રમાણે આયોજન કરેલું છે, આ આયોજનને તમે એક વાલી તરીકે કેવી રીતે જોવો છો? કે એક તરફ રજાની વાત છે, એક તરફ શિક્ષકો તેમ છતાં અભ્યાસ કરાવે છે, તમને કેવું લાગે છે, તમે કેવી રીતે જોવો? સારું લાગે ને, કારણ કે અમારા છોકરાને કંઈક 2 વિષયમાં થોડું ઘણું ધ્યાન આપે તો કંઈક ટકાવારી આવે, એ માટે અમે તેને મોકલ્યા છે. કે છોકરાઓ તો કહેતા કે ભાઈ રજા છે તો હું જાઉં, ભાઈ નહીં તો જવું તો પડે જ તે આપણે સ્કૂલે, કે ભાઈ ટ્યુશન 2 કલાક કરાવે સાહેબ તો એ કષ્ટી ભોગવે છે તો આપણે જવું જોઈએ ને. તમારો પરિચય? કમલેશભાઈ સિંહ મહેતા, આચાર્ય શ્રી સહજાનંદ હાઈસ્કૂલ બોટાદ.
કમલેશભાઈ, રાજ્ય સરકાર દ્વારા નવરાત્રી વેકેશન જાહેર કરવામાં આવ્યું છે, તેમ છતાં આપની શાળામાં બાળકો અભ્યાસ અર્થે આવે છે, શા માટે રજાઓ છતાં બાળકો અત્યારે શા માટે સ્કૂલે? હવે એમાં એવું છે કે 10-17 તારીખ સુધી નવરાત્રી વેકેશન છે, 18 તારીખની દશેરાની રજા છે, એટલે આ વેકેશનની અંદર અને 19 તારીખથી પરીક્ષા શરૂ થાય છે. તો વાલીનો એવો આગ્રહ હતો કે ભાઈ તમે વિદ્યાર્થીને પરીક્ષાલક્ષી થોડું માર્ગદર્શન આપો અને ફ્રી શૈક્ષણિક વર્ગોનું આયોજન કરો તો વિદ્યાર્થીઓના હિતમાં રહેશે. આવા વાલીના આગ્રહને કારણે અમે 2 કલાક માટે વિદ્યાર્થીઓને શાળાની અંદર બોલાવીએ છીએ. આના માટે કોઈ એક્સ્ટ્રા ચાર્જ વાલી પાસેથી લેવામાં આવે છે? કોઈ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. ખરેખર જ્યારે વેકેશન જ છે ત્યારે વેકેશન વિદ્યાર્થીઓને પણ હોય છે અને શિક્ષકોને પણ આનો લાભ મળે છે, તેમ છતાં આ પ્રમાણે આયોજન કરવાનો શું હેતુ હોઈ શકે? એ તો બસ કંઈ નહીં, ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓના ભવિષ્ય માટેનો હેતુ છે કે ભાઈ એની કારકિર્દી ઉપર ખોટી અસર ન પડે, કારણ કે પરિણામ ઉપર વધારે અસર પડે છે. અને અમારા શિક્ષકો રજાઓ હોવાને કારણે આ માટે તૈયાર થયા, બરાબર ને? તો અમે એને પ્રેશર ન કરી શકીએ, પણ એમણે પોતાની રીતે કહ્યું કે ભાઈ અમે જો આ ફ્રી શૈક્ષણિક વર્ગો તમે ચલાવતા હો તો અમે આવવા માટે તૈયાર છીએ.